नमस्कार, आप जो रहा छो मॉर्निंग 100, આપની સાથે હું છું વિધાતા. સમાચારોની શરૂઆત. રાજ્યમાં લોકોને ઠંડીમાં આંશિક રાહત મળી. રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની થશે અસર. ઉત્તર ગુજરાતમાં આજે અને આવતીકાલે કમોસમી વરસાદની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે 11-12-13 જાન્યુઆરીના માવઠાની શક્યતા હોવાનું જણાવ્યા. સાથે 14 જાન્યુઆરીથી ઠંડીનું જોર વધશે તો 24 જાન્યુઆરી બાદ પણ ઠંડીનો ચમકારો વધશે. जामनगर शहर साथ ग्राम्य पंथक में ठंडी चमकारो. ग्राम्य विस्तार में ठंडी की राहत मेड़वा तापड़ा लीधो सहारो. हवामान विभागे महसाणा, साबरकांठा, बनासकांठा, पाटण सहित जिला में कमोसमी वरसाद की आगाही करी. महसाणा जिला खेडूतो हाल में चिंतित बनया. वरसाद आ वर्षे फैल जवानी भीति. हवामान विभागे करेली मावठानी आगाही ने पगले खेडूतोनी चिंतामां थयो वधारो. कमोसमी वरसादथी खेडूतोना पाकने थई शके छे नुकसान. नुकसान थाय तो सरकार सहाय करे तेवी मांग. जिल्लामां खेडूतोए 1.25 लाख हेक्टरमां घऊं, मकाई, चणा, दिवेलानुं कर्युं छे वावेतर. ठंडीना कारणे घऊंनुं उत्पादन सारुं थवानी आशा हती, तेम मावठानी आगाहीथी खेडूतो थया चिंतित. अमदावादमां धोरण 9-12 अभ्यासक्रममां घटाडो. धोरण 9-12 अभ्यासक्रममां 30% घटाडो कराया. कोरोना संक्रमण में ध्यान में राखीने जीएसईबी नो खास निर्णय. कोर्स परीक्षा की पद्धति की विगत वेबसाइट पर मुकाशे. बोटाद में गढ़ा गोपीनाथ जी मंदिर विवाद मामलो. आचार्य पक्ष चेयरमैन 2 जानुआरी बोलावी ट्रस्ट बोर्ड की बैठक. देवपक्षे 3 जानुआरी बोलावी ट्रस्ट बोर्ड की बैठक. राज्यना 3 आईपीएस अधिकारी की बदली कर. शमशेर सिंह ने वडोदरा नवा सीपी बनावाया. राजू भार्गव ने एडीजीपी गांधीनगर आर्म्स यूनिट में मुकवामां आव्या तो आरपी ब्रह्मभट्ट ने एडीजीपी इंक्वायरी में मुकाया. भावनगर सेंट्रल सोल्टेक कोरोना वायरस ने कोर्स में प्रवेशता अटकावा माटे केमोस्टे मिथालेट ड्रग तैयार कर. प्रथमवार भारत में प्रकार ड्रग तैयार करायो. आ ड्रग कोरोना वायरस ने कोष की अंदर दाखल थता अटकावे छे, जेथी कोष में तेनी कॉपी जे न बने अने ते स्वस्थ शरीर कोषना संपर्क में न आवे. सेंट्रल सोल्टना 3 वैज्ञानिकों की टीम केमोस्टेट मिथाइलेट ड्रगन सिंथेसिस कर सफल रही. आ ड्रग ने फक्त 20,000 रूपया किलोना भावे बनावामां आव्यो. भावनगर में भारतीय साम्यवादी पक्ष और कांति सेनाए कलेक्टर ने आप्यु आवेदन पत्र. पेट्रोल, डीजल, गैस, तेल वगैरह जीवन जरूरियात चीज वस्तुओं भाव वधारा प्रश्नों बाबते आप्यु आवेदन पत्र. जालोदना नगरसेवक हिरेन पटेल की हत्या केस मामले मुख्य आरोपी अमित कटारा 5 दिवस रिमांड मंजूर. जालोद कोर्टे रिमांड कर मंजूर. लुणावाड़ा मामलतदार की सरकारी गाड़ी और ट्रावल्स वच्चे अकस्मात. ड्राइवर विजयराज पगी घटनास्थल पर मौत. मामलतदार राकेश डामोर सारवार माटे लई जती वखते रस्ता में थई मौत. लुणावाड़ा में खलासपुर गाम पास बनी अकस्मात की घटना. मामलतदार पेट्रोलिंग में था तेरे अकस्मात सर्जायो. सरकारी गाड़ी में सवार 3 में 2 एक बचाव. गोंडलना बिलियाड़ा पाटिया पास अकस्मात. कार और ट्रक वच्चे अकस्मात थता बन्ने वाहनों में आग लागी. भावनगर में 9 वर्ष बाळक साथे सृष्टि विरुद्ध कृत्य आचरवानी घटना. बाळकना परिवारे एक व्यक्ति विरुद्ध फरियाद नोंधावी. आरोपी फरार थता पुलिसे पकड़वा दौड़धाम शुरू करी. नवसारी ग्राम्य पुलिस ने दारू मामले शंकास्पद भूमिका. 31st ने फार्म हाउस पर पार्टी करनार पर 2 महिला सहित 10 सुरतीओ झड़पाया. समग्र माहिती मीडिया थी छुपाव्या बहार आवी. वडोदरा प्राणियों की दवा बनावती कंपनी में फूड एंड ड्रग विभाग दरोड़ा. प्राणियों की सारवार ने गैरकायदे बनावता हता दवा. 12,50,000 मुद्दामाल कब्जे करा. भारत में कोरोना वायरस नवा स्ट्रेन 29 केस नोंधाया. ब्रिटन की परत फरेला लोगों में जोवा मळ्यो नवो स्ट्रेन. देश में कोरोना वायरस 24 कलाक में 20,035 केस तो 256 लोग निपजा मौत. अत्यार सुधी में 1,86,000 की वधु केस तो अत्यार सुधी में 1,48,994 निपजा मौत. महाराष्ट्र में कोरोना वायरस 3,509 नवा केस तो 58 लोग मौत थे. 3,612 लोग स्वस्थ थे. अत्यार सुधी में 49,521 लोग निपजा मौत. राजस्थान में धीमी पड़ी कोरोना की गति. 24 कलाक में 689 नवा केस नोंधाया तो 7 लोग निपजा मौत. अत्यार सुधी में 3,08,000 की वधु नोंधाया केस. उत्तराखंड में 24 कलाक में कोरोना ना नवा 304 केस तो 5 लोग मौत निपजा. अत्यार सुधी में 90,920 लोग केस नोंधाया जारे के 1,509 लोग निपजी चुक्या छे मौत.
विश्व में कोरोना वायरस 8,43,00,000 की वधु केस 18,34,000 की वधु लोगों की मौत 5,96,00,000 की वधु लोग रिकवर थया। अमेरिका में कोरोना वायरस 2,06,00,000 की पण वधु केस 3,56,000 की वधु लोगों की मौत 1,21,75,000 की वधु लोगों कोरोना ने मात आपी। ब्राजील में कोरोना वायरस कुल 77,00,000 की वधु केस 1,95,000 की वधु लोगों की मौत 67,56,000 की वधु लोग स्वस्थ थया। रशिया में कोरोना वायरस 31,86,000 की वधु केस कोरोना ने कारण 57,550 की वधु लोगों की मौत 25,80,130 की वधु लोगों कोरोना ने मात आपी। फ्रांस में कोरोना 26,39,000 की वधु केस 64,760 की वधु लोगों की मौत 1,94,000 की वधु लोग स्वस्थ थया। कोरोना वैक्सीन पर विवाद ने लेने रजा एकेडमीए डब्ल्यूएचओ ने उपयोग में लेवानार वस्तुओं की जानकारी मांगी तो केटलाय मुस्लिम धर्मगुरुए वैक्सीन पर सवालों ने बताया गैरवाजबी। गुजरात में कोरोना 734 नवा केस नोंधाया तो वधु 3 ना मौत थया। राज्य में कोरोना कुल 2,45,772 केस। अमदावाद में कोरोना 158 केस नोंधाया 24 कलाक में वधु 2 लोगों कोरोना थी मौत। अमदावाद में कोरोना कुल 57,738 केस। सूरत में कोरोना 122 केस नोंधाया। सूरत में कोरोना कुल 49,546 केस। वडोदरा में कोरोना 124 केस नोंधाया। वडोदरा में कोरोना कुल 24,946 केस। राजकोट में कोरोना 82 केस नोंधाया। राजकोट में कोरोना कुल 20,268 केस। अमदावाद में उभा कराया रसीकरण केन्द्रों सरकार गमे त्यारे कोरोना रसीकरण की जाहरात करे ते पहला एएमसी आरोग्य विभाग तंत्र की तैयारी माटे सज्ज बन्यो। विराटनगर प्राथमिक स्कूल में अमदावाद प्रथम कोविड सेंटर एएमसी द्वारा 300 कोविड रसीकरण केन्द्रों उभा कराशे। एक दिवस में 30,000 लोगों ने अपाशे रसी। अमदावाद में 7,00,000 लोगों थयुं छे रजिस्ट्रेशन। प्रथम तबक्का में 55,000 हेल्थ वर्कर्स ने रसी आपवामां आवशे। बीजा तबक्का में 51,000 एएमसी कर्मचारी ने जारे के तीजा तबक्का में 50 वधुनी उम्रना व्यक्तियों ने वैक्सीन अपाशे और चौथा तबक्का में कोमोर्बिड ने अपाशे वैक्सीन। कोरोना रसीकरण माटे अमदावाद में आज ड्राय रन थशे। ड्राय रन पहला एएमसी ने आरोग्य विभाग की तैयारी आरोग्य अधिकारी सेंटर की करी समीक्षा। सूरत में पालिका वैक्सीन मॉनिटरिंग आयोजन कर कम्युनिकेशन माटे जोन प्रमाणे ऑफिसर मुकाशे। वेसुना वोरूम माथी थशे मॉनिटरिंग। आज ड्राय रन अने रवि सोमवारे रजिस्ट्रेशन अने वैक्सीनेशन की कामगिरी शुरू कराशे। कुल 518 वैक्सीनेशन साइट पर व्यवस्था उभी कराशे। वलसाड जिला में आज कोरोना की रसी ड्राय रन हाथ धराशे। जेने लईने वलसाड जिला वहीवटी तंत्र अने आरोग्य विभाग द्वारा तमाम तैयारी करवामां आवी। अमदावाद महानगरपालिका की चूंटणी पहला कांग्रेस तैयार। शहर कांग्रेस कार्यालय दावेदारों उमटी पड़ा। चूंटणी जाहिर थाय ते पहला 192 बैठकों माटे 2,000 कार्यकर्ताओं दावेदार। बायोडेटा साथ कांग्रेस कार्यालय मुरतियाओं दौड़धाम। प्रदेश कांग्रेस प्रमुख ने स्थानिक कक्षाए उम्मीदवार पसंदगी सत्ता। शहर प्रमुख और इन्चार्ज निरीक्षकों आखरे नाम मोकलशे प्रदेश चूंटणी कमिटी ने। स्थानिक स्वराज की चूंटनी ने लेने कांग्रेस की कवायत तेज बनी। 6 महापालिका माटे 21 ऑब्जर्वर जाहिर कराया। अमदावाद माटे 5 सूरत माटे 4 तो वडोदरा राजकोट भावनगर और जामनगर माटे 3-3 ऑब्जर्वर जाहिर कराया। राजकोट में स्थानिक स्वराज की चूंटनी ने लेने कांग्रेस नेताओं तेमज शहर कांग्रेस आगेवानों की बैठक मिली। कांग्रेस पक्ष अमीबेन याज्ञिक और मनीष दोषी सहित आगेवानों रहा उपस्थित। कांग्रेस चूंटणी ढंढेरा में टैक्स वर्तर जुदी जुदी समस्याओं निकाल नवा प्रोजेक्ट थी संतुलित विकास और विकेन्द्रीकरण मुद्दाओं समावेश। कांग्रेस 5 वर्ष शासन तेमज भाजपा 15 वर्ष शासन ब्लूप्रिंट लोग सुधी पहुंचाड़वा बैठक में चर्चा थी। गीर सोमनाथ उना में कांग्रेस वधु एक झटको मळ्यो। स्थानिक स्वराज की चूंटणी पहला कांग्रेस पीठबळ गणात मधुवन ग्रुप भाजपा जोड़ायो। सांसद राजेश चुड़ासमा की हाजरी में जोड़ायो भाजपा। भरूच में बीटीपी और एआईएमआईएम वच्चे गठबंधन मामले वडोदरा भरूच और सूरत में संगठनों ने मजबूत करने बैठक। महाराष्ट्र एमपी इम्तियाज जलील आवशे गुजरात तो पूर्व धारासभ्य वारिश पठान पण आवशे गुजरात। गांधीनगर में 2003 बेचना 5 आईएएस अधिकारी ने भारत सरकार समावेश करशे तो साथ संयुक्त सचिव और संयुक्त सचिव समकक्ष होद्दाओ पेनल में समावेश।
અમદાવાદના વિરાટનગરના કોર્પોરેટર ગીતાબહેનનો તોડકરતો ઓડિયો વાયરલ થવા મામલે ધમકી આપવા બદલ રાકેશ પટેલ સામે નોંધાઈ ફરિયાદ શેડ બાંધવા મામલે આપી હતી ધમકી અમદાવાદમાં આ વર્ષે નહીં યોજાય ફ્લાવર શો કોરોનાને વધી રહેલા કેસને લઈને લેવાયો નિર્ણય લાખો લોકો લેતા હતા મુલાકાત અમદાવાદમાં રાશન કાર્ડ ધારકો જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ મળતા અનાજથી વંચિત થયા છેલ્લા 3 દિવસથી સિસ્ટમ અપગ્રેડ થતી હોવાના દાવા વચ્ચે અનાજખાંડનો જથ્થો દુકાનમાં ન પહોંચી શક્યો ઓનલાઈન કમ્પ્યુટરમાં જથ્થો શૂન્ય બતાવતા ડિસેમ્બર માસ બંધ સ્ટોક જે સ્ટોક તરીકે ન દર્શાવતા બચતના જથ્થાનું પણ રાશન દુકાનદારો વિતરણ નથી કરી શકતા સરકારે ટેકાના ભાવે ડાંગર ખરીદીની સમયમર્યાદામાં 1 માસનો વધારો કર્યો પંચમહાલ જિલ્લાના અંદાજીત 1300 ખેડૂતોની ટેકાના ભાવે ડાંગરની ખરીદી બાકી હોવાનું નિર્ણય લેવાયો કમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં 70 રૂપિયાનો વધારો સિલિન્ડરનો જૂનો ભાવ 1371 જ્યારે કે નવો ભાવ 1388 રૂપિયા ઘરેલુ ગેસ સિલિન્ડરમાં કોઈ વધારો નહીં વિપુલ ચૌધરીને વધુ એક ઝટકો હંગામી જામીન આપવાનો ગુજરાત હાઈકોર્ટનો ઇનકાર જેલમાં જ રહીને ચૂંટણી લડવી પડશે સુરતમાં કોવિડ હોસ્પિટલ બહાર હોબાળો 3 મહિનાથી પગાર ન મળતા કોન્ટ્રાક્ટર હેઠળ જ્યાં કોન્ટ્રાક્ટર કામ કરતા કર્મચારીઓ હોબાળો મચાવ્યો વડોદરાની સયાજી હોસ્પિટલના 4th વર્ગના કર્મચારીઓની પગારની માંગ હજુ સુધી નથી સંતોષાઈ હંગામી નર્સિંગ સ્ટાફે મેડિકલ તેમજ નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ આવેદન આપી બાકી પગાર કરવાની માંગ કરી હંગામી નર્સિંગ સ્ટાફના અગ્રણી મુજબ બાકી 2 મહિનાનો પગાર નહીં થાય તો આગામી દિવસોમાં લડતને વધુ આગળ ચલાવવામાં આવશે તેવી ચીમકી આપવામાં આવી અમદાવાદમાં ફેમિલી કોર્ટ શરૂ કરવા વકીલ આલમમાં માંગ વકીલો અને પક્ષકારોએ ફેમિલી કોર્ટ શરૂ કરવાની માંગ સાથે દેખાવો કર્યા વકીલોએ પક્ષકારો દ્વારા પણ પ્રિન્સિપાલ જજને રજૂઆત કરી ફેમિલી કોર્ટમાં ભરણ પોષણ રિકવરીની માંગ સાથે પક્ષકારોએ રજૂઆત કરી ફેમિલી કોર્ટમાં રજૂઆત બાદ પક્ષકારો હાઈકોર્ટમાં પણ કરશે રજૂઆત પ્રધાનમંત્રી મોદી લાઇટ હાઉસ પ્રોજેક્ટ અંતર્ગત રાજકોટમાં 1144 મકાનોનું કર્યું ઈ ખાતમુહૂર્ત મુખ્યમંત્રી વિજય રૂપાણી રહ્યા હાજર દેશના 6 શહેરમાં ગ્લોબલ હાઉસિંગ ટેકનોલોજીની મદદથી તૈયાર કરવામાં આવશે લાઇટ હાઉસ પ્રોજેક્ટ 118 કરોડના ખર્ચે રૈયા સ્માર્ટ સિટી એરિયામાં તૈયાર કરાશે અમદાવાદના થલતેજ ગાર્ડનમાં આવેલા પથ્થરને લઈને સ્પષ્ટતા સિમ્ફની કંપનીએ આકર્ષણ માટે સ્ટીલનું સ્કલ્પચર મૂક્યું હોવાનું બહાર આવ્યું જોકે અગાઉ મોનોલિથ પથ્થર હોવાનું અનુમાન લગાવાયું હતું કચ્છના રાપર નગરપાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખે આપ્યું રાજીનામું ભાજપના અન્ય 13 સભ્યોએ પણ રાજીનામા આપ્યા તો રાજકારણમાં આવ્યું ગરમાવો ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ 2 દિવસની છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે સંખેડાના ઉલામણીમાં સી આર પાટીલનું સ્વાગત કરવામાં આવ્યું સી આર પાટીલે જિલ્લા ભાજપ પ્રમુખ રશ્મિકાંત વસાવાના ઘરે શુભેચ્છા મુલાકાત કરી તો બીજેપી મહિલા કાર્યકર્તાએ સી આર પાટીલને પેઇન્ટિંગ દોરી પાટીલ છોટાઉદેપુર ભાજપ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ સાથે સંકલન બેઠક પૂર્વ સાંસદ સત્યજીત ગાયકવાડને લાફા મારવાને મામલે વડોદરા સંયુક્ત ઓટો રિક્ષા સંઘર્ષ સમિતિએ આવેદન આપ્યું કલેક્ટરને આવેદન આપી સસ્પેન્ડ કરવાની માંગ કરી વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગના જન્મ મરણ શાખાની સેવાનું વિકેન્દ્રીકરણ જન્મ અને મરણની નોંધણી 34 અર્બન હેલ્થ સેન્ટરથી થશે અર્બન હેલ્થ સેન્ટરના વિસ્તારમાં હોસ્પિટલ હેઠા અર્બન હેલ્થને આપવાના રહેશે સાબરકાંઠાના તલોદ ખાતે નવા બસ ઈ ડેપોનું જ્યાં લોકાર્પણ કરવામાં આવ્યું 237.28 કરોડના ખર્ચે બનાવેલ ડેપોનું લોકાર્પણ સાંસદ ધારાસભ્ય રહ્યા હાજર મહુવા નવા બસ સ્ટેશનનું કરાયું ઈ લોકાર્પણ 25,394 ફૂટમાં થશે બાંધકામ મુસાફરો માટે બેઠક વ્યવસ્થા વેઇટિંગ રૂમ તથા રિઝર્વેશન રૂમની પણ કરાશે વ્યવસ્થા બનાસકાંઠાના દિયોદર ખાતે નવીન બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરાયું 159 લાખના ખર્ચે તૈયાર થયું બસ સ્ટેન્ડ તો સાંસદ પરબત પટેલ સહિતના આગેવાનો રહ્યા હાજર જૂનાગઢના લોકોના અનુદાનથી બનશે રામ મંદિર ભવનાથ ક્ષેત્રના ગુરુ ગોરખનાથ આશ્રમ ખાતે સંત સંમેલન યોજાયું જિલ્લા તથા આસપાસના સાધુ સંતો હાજર રહ્યા મહીસાગરમાં ખાનપુર મામલતદારે ગેરકાયદેસર વાહનોને મામલે સપાટો બોલાવ્યો ઓવરલોડ સામાન ભરી હેરફેર કરતા વાહન ઉપર કાર્યવાહી કરાઈ વાહન ચાલકોમાં ફફડાટ 14 વર્ષ સુધી વિદેશમાં રહેલા એનઆરઆઈ વૃદ્ધ દંપતી વતન પરત ફર્યું દીકરાનું મૃત્યુ થતાં ધોરાજી પરત ફરી બોરની ખેતી શરૂ કરી ખેતીથી વર્ષે 4 લાખની કરે છે આવક
અમદાવાદમાં ડોક્ટર્સે મહિલાની કરી ઓપન બ્રેન સર્જરી. મહિલા સતત એક કલાક સુધી ગીતાના શ્લોકનું પઠન કરતી રહી. એક કલાક સુધી સતત ગીતાના શ્લોક સાંભળી ડોક્ટર્સ પણ આશ્ચર્યમાં મુકાયા. અમદાવાદમાં કોરોનાની કામગીરી દરમિયાન વધુ એક શિક્ષિકાનું કોરોનાથી મૃત્યુ થયું. એએમસી સ્કૂલ બોર્ડની પાદરાબાદ નરી પ્રાથમિક સ્કૂલમાં કરતા હતા નોકરી. આગામી 5 જાન્યુઆરીથી ગુજરાતમાં સંઘની સમન્વય બેઠક યોજાશે, જેમાં સંઘની 39 જેટલી ભગીની સંસ્થાઓના રાષ્ટ્રીય હોદ્દેદારો ઉપસ્થિત રહેશે. અમદાવાદના સત્તાધારમાં કોટક મહિન્દ્રા બેંક બહાર લાઇનો લાગી. ઈડબ્લ્યુએસ મકાનોના ફોર્મ ભરવા લાઇનો જોવા મળી, તો સરકારી આવાસના ફોર્મ લેવા લાઇનો લાગી. અમદાવાદના સોલા બ્રિજ પાસે બેંક બહાર લાઇનો. ઈડબ્લ્યુએસ મકાનોના નોંધણીના ફોર્મ માટે લાઇનો લાગી. સોશિયલ ડિસ્ટન્સનો જોવા મળ્યો અભાવ. અમદાવાદ ખાતે નિર્માણ પામનાર એલઆઈજી અને એમઆઈજી ફ્લેટના ફોર્મનું વિતરણ થતા બેંક બહાર લાઇનો. મોટાભાગના લોકોને ફોર્મ ન મળતા બેંકની ફોર્મ વિતરણ વ્યવસ્થા પર ઉભા થયા સવાલ. સુરતમાં પેજ કમિટી કાર્ડ વિતરણના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભીડ એકઠી થઈ. પ્રદેશ પ્રમુખના કાર્યક્રમમાં નિયમોની અસી તેસી જોવા મળી. કાર્યક્રમનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. અન્ય સમાચારો સાથે આગળ વધીએ તે પહેલા હાલ રોકાઈએ બ્રેક માટે. વેલકમ બેક. રાજકોટના જેતપુરમાં ખાતરમાં કૌભાંડની આશંકા. ખાતરની થેલીમાં પથ્થર અને ધૂળ નીકળી હોવાનો આરોપ. જૂનાગઢમાં પોસ્ટના એજન્ટ પિતા પુત્ર સામે ઠગાઈની પોલીસ ફરિયાદ નોંધાઈ. ભોગ બનનારા લોકોએ પોસ્ટ ઓફિસ બહાર હોબાળો કર્યો. 50 લાખથી વધુનું ફુલકું ફુરવ્યું, તો ભોગ બનનારાઓએ નોંધાવી ફરિયાદ. રાજકોટની શ્રી રામેશ્વર શરાફી સહકારી મંડળીનું ઉઠમણું. 4,200 રોકાણકારોના 60 કરોડ લઈ ફરાર. ચેરમેન તો વાઇસ ચેરમેન મેનેજર સામે ફરિયાદ. રૂપિયા 3,11,00,000 છેતરપિંડી. 17 થાપણદારો. અમદાવાદના મેઘાણીનગરમાં 1,77,00,000 લૂંટ ચલાવવામાં આવી. કુરિયર કંપનીના માણસને માર મારી લૂંટી લેવાયો. હથિયારોથી માર મરાયો. મેઘાણીનગરમાં 3 શખ્સોએ લૂંટને આપ્યો અંજામ. માર મારી અલગ અલગ દાગીનાના પાર્સલની લૂંટ ચલાવી. પોલીસે મામલે તપાસ હાથ ધરી. અમદાવાદના વસ્ત્રાલમાં મોડી રાત્રે ફાયરિંગની ઘટના. 6 રાઉન્ડ ફાયરિંગમાં એક વ્યક્તિનું મોત થયું. નાણાંની લેતી દેતીમાં ફાયરિંગ કરાયું. વસ્ત્રાલમાં થયેલ ફાયરિંગમાં જયવંતસિંહ રાજપૂત નામના શખ્સની હત્યા કરાઈ. 2 લોકોની પોલીસે અટકાયત કરી. અમદાવાદના ઉદલપુરામાં પથ્થરમારાની ઘટના સામે આવી. સામાન્ય બોલાચાલી બાદ બે જૂથો વચ્ચે હોબાળો મચ્યો. બંને જૂથ આમને સામે આવી જતા પથ્થરમારો થયો. પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો. તાપીના વેરામાં શખ્સે યુવતી પર દુષ્કર્મ આચર્યું. યુવતી સાથે 40,000ની છેતરપિંડી પણ આચરી. દુષ્કર્મ બાદ યુવતીને જીવતી સળગાવી નાખવાની ધમકી આપવામાં આવી. સોનભર પોલીસે મામલે તપાસ હાથ ધરી. આણંદમાં આરઆર સેલના હેડ કોન્સ્ટેબલ 50 લાખની લાંચ લેટ કેસમાં ઝડપાયો છે. એસીબીએ હેડ કોન્સ્ટેબલ પ્રકાશસિંહ રાવલને રંગે હાથ ઝડપી પાડ્યો. ખંભાતના ખાતર કૌભાંડમાં સંડોવણીની પ્રાથમિક માહિતી. છેતરપિંડી આચરનાર કોન્સ્ટેબલ એસીબીના સકંજામાં. એસીબીની વિવિધ ટીમોએ આરોપી કોન્સ્ટેબલની મિલકત પર સર્ચ શરૂ કરી. પાટણમાં ચંદ્રસિંહ ઠાકોર નામના યુવાને અગ્નિસ્નાન કર્યા બાદ યુવકને ગંભીર હાલતમાં અમદાવાદ હોસ્પિટલ ખસેડાયો હતો. યુવકનું સારવાર દરમિયાન મોત થયું. તાપીના સોનગઢમાં યુવતી સાથે દુષ્કર્મની ઘટના સામે આવી. એક બાળકના જન્મ બાદ યુવતીને છેતરપિંડી થયો હોવાનો અહેસાસ થતા સોનગઢ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. સુરત કોર્ટ દુષ્કર્મના આરોપીને ફટકારી. 5 વર્ષની સજા અને દંડ. 11 વર્ષે કિશોરી સાથે સાવકા પિતાએ આચર્યું હતું દુષ્કર્મ. પોક્સો કોર્ટમાં કેસ જતા આરોપીને સજા. મહેસાણામાં ધોળે દિવસે યુવકની હત્યા થઈ હોવાની ઘટના આવી. સામે શખ્સોએ યુવકની છરી વડે હત્યા કરી. પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી. સુરતના અલથાણામાં શેર બજારના વેપારીએ ઓક્સિજન માસ્ક વડે કાર્બન મોનોક્સાઇડ લઈને કારમાં આપઘાત કર્યો. કારમાં લખ્યું હતું કે ડોન્ટ ટચ મી, કોલ પોલીસ. બંધ કારમાંથી વેપારી આપઘાત કર્યો. કારને ફાયર સેફટી સાથે ખોલવામાં આવી. કારમાં મૃતદેહ સિવાય કાર્બન મોનોક્સાઇડની બોટલ પણ મળી આવી. પંચમહાલના હાલોલમાંથી મહિલાનો મૃતદેહ મળી આવ્યો. મહિલા સોસાયટીમાં કામવાળી તરીકે કામ કરતી હતી. ક્વાર્ટરમાંથી મહિલાનો હાથ પગ બાંધેલો દુર્ગંધ મારતો મૃતદેહ મળી આવ્યો. એક મહિના ઉપરથી મહિલાની કોઈ અવર જવર નહીં હોવાથી જાણ થતા પુત્રએ ક્વાર્ટરનું તાળું તોડીને તપાસ કરી. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી. સુરતના બોમ્બે માર્કેટમાં બૂટ અને ચપ્પલની ચોરી કરતા યુવકો સીસીટીવીમાં કેદ. સીસીટીવીના
खास देखाता रहा छे। युवानोनी चोरी ज्यां कैद थई हती। મહેસાણાના કડીના બાવલુક પોલીસ સ્ટેશન હદમાં કારના કાચ તોડીને ચોરીની ઘટના ગણતરીના કલાકોમાં પોલીસે ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો। આ સાંજે ભાવપુરા વિસ્તારમાં ઘરફોડ ચોરીનો પણ ભેદ ઉકેલાયો। વડોદરામાં દેશી તમંચા સાથે યુવકને એસઓજીએ ઝડપી પાડ્યો। તમંચાને લઈને પોલીસ તપાસ હાથ ધરાઈ। મહેસાણામાંથી હથિયાર સાથે ટોળકી પકડાઈ। બે શખ્સ પિસ્તોલ દેશી તમંચા અને કારતૂસ સાથે પકડાયો, જે પૈકી એક વ્યક્તિ વોન્ટેડ। મહેસાણા એસીબીએ કરી ધરપકડ। શહેર પોલીસની અલગ અલગ ટીમ દ્વારા જાહેરનામા ભંગના કુલ 136 કેસો દાખલ કરાયા, જેમાં 147 આરોપીઓની ધરપકડ કરાઈ। પોલીસે દારૂના 156 કેસો કરીને આશરે 200 જેટલા લોકોની ધરપકડ કરી। પોલીસે શહેરના અલગ અલગ વિસ્તારમાંથી 11 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો। નવસારી ગ્રામ્ય પોલીસની દારૂ મુદ્દે શંકાસ્પદ ભૂમિકા આવી સામે। રામલામોરા ગામમાં યુવાનોની દારૂ મામે જનતા રેડ। 15થી વધુ યુવાનોએ દારૂથી ત્રાસીને જનતા રેડ કરી। યુવાનોને જોતા જ મહિલા બુટલેગરે જાતે જ ઢોળ્યો દારૂ। જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી હોવા છતાં ગામમાં દારૂનું વેચાણ યથાવત। બોટાદના ગઢડા પાસે છકડો પલટી ગયો। છકડો પલટી ખાઈ જતા એક વ્યક્તિનું મોત થયું, જ્યારે અન્ય 4 લોકો થયા ઇજાગ્રસ્ત। આજે આખા દેશમાં કોરોના વેક્સિન લગાવવા માટે ડ્રાય રન શરૂ થશે। દરેક રાજ્યમાં ટીકાકરણની તૈયારીઓ ચેક કરાશે। કેન્દ્રે 83 કરોડ સિરિંજનો ઓર્ડર આપ્યો હતો। નવા વર્ષના પ્રથમ દિવસે જ કોરોનાની રસી અંગે મોટા સમાચાર। સીરમ ઇન્સ્ટિટ્યૂટની રસી કોવિશિલ્ડ માટે ભલામણ, ડ્રગ કંટ્રોલર આપશે મંજૂરી। કર્ણાટકમાં 9 મહિના બાદ શાળાઓ અને કોલેજો ખુલશે, તો ધોરણ 10 અને 12ના વર્ગો ફરી શરૂ થયા। શાળાઓ શરૂ થતા પહેલા વિદ્યાર્થીઓ અને શિક્ષકોના કોરોના ટેસ્ટ કરાયા। વિદ્યાર્થીઓને પ્રવેશ અપાતા પહેલા વર્ગો સેનેટાઇઝ કરવામાં આવ્યા, સાથે જ ટેમ્પરેચર માપી સેનેટાઇઝ કરીને વર્ગોમાં પ્રવેશ અપાયો। કર્ણાટકની શાળાઓમાં 16 લાખથી વધુ વિદ્યાર્થીઓ। સરકારની સ્પષ્ટતા મુજબ વિદ્યાર્થીઓ ઓનલાઈન વર્ગોની પણ પસંદગી કરી શકે છે, જોકે સરકારે હજુ અભ્યાસક્રમ ઘટાડવાની કોઈ જાહેરાત નથી કરી। ચીને અરુણાચલ નજીક રેલવે ટ્રેક પાથર્યા સાથે સંઘર્ષ વચ્ચે ભારત સરહદના ગામો ડેવલપ કરશે। ઉત્તરાખંડની સરહદ ઉપર ખાલી થયેલા ગામડા વિકસાવી લોકોને રોજગારીની તકો પૂરી પડાશે। બિહારમાં મોટા પાયે પ્રશાસનિક ફેરબદલ। 29 આઈએએસ અધિકારીઓની બદલી। 13મી જાન્યુઆરીના ખાસ 13 જિલ્લાઓના એસપીની પણ બદલી કરવામાં આવી। એમેઝોન પે, ગુગલ પે અને ફોન પેથી પેમેન્ટ કરવા પર આપવો પડી શકે છે વધારાનો ચાર્જ। એનપીસીઆઈએ થર્ડ પાર્ટી એપ પ્રોવાઇડર્સ તરફથી ચલાવેલા યુપીઆઈ પેમેન્ટ સર્વિસ પર એક્સ્ટ્રા ચાર્જ લેવાનો નિર્ણય કર્યો। આજથી કેટલીક ચીજોના નિયમોમાં બદલાવ આવે। મોબાઈલ, કાર, ટેક્સ, વીજળી, સડક અને બેન્કિંગ જેવી તમામ જરૂરી ચીજવસ્તુઓ પર નવા નિયમો લાગુ। તો ચેક મારફતે ચૂકવણી કરવાના નિયમોમાં પણ પરિવર્તન। 50,000થી વધુ ચૂકવણી માટે એક પોઝિટિવ પે સિસ્ટમ। મધ્યપ્રદેશના હોશંગાબાદમાં યુવકે પિસ્તોલ અને તલવાર લઈને જન્મદિવસનો જશ્ન મનાવ્યો। વીડિયો વાયરલ થયા બાદ પોલીસે 6 આરોપીઓની ધરપકડ કરી। ઉત્તરપ્રદેશમાં આગ્રામાં સડક દુર્ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું। તેજ રફતાર ટ્રેક્ટર પલટી જતા તેની નીચે આવતા એક યુવકનું મોત, જેને લઈ સ્થાનિકોએ હંગામો કર્યો, પોલીસ પર કરાયો પથ્થરમારો। આ તરફ સામે પોલીસકર્મીઓએ પણ જવાબી કાર્યવાહી કરી અને પથ્થરમારો કર્યો, સાથે ટીયર ગેસના સેલ છોડીને પરિસ્થિતિ પર કાબૂ કર્યો, તો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો। ઝારખંડના પલામુમાં મહિલાએ કેરોસીન છાંટી પોતાની જાતને સળગાવવાની કોશિશ કરી। મહિલા સાથે કેટલાક લોકો વેતન વધારાની માંગ સાથે ધરણા પર બેઠા હતા। દિલ્હી હિંસામાં ઉમર ખાલિદની વિરુદ્ધ દાખલ ચાર્જશીટમાં મોટો ખુલાસો। પોલીસ મુજબ ખાલિદે પોતાના નિવેદનમાં હિંસામાં મહિલાઓ અને બાળકોનો ઉપયોગ કર્યાની વાત કહી। કોરોના કાળમાં પૂરી દુનિયામાં પીએમ મોદીની લોકપ્રિયતા વધી। અમેરિકાની એક એજન્સીએ જાહેર કરી 13 દેશોના નેતાઓની એપ્રુવલ રેટિંગ। મુસલમાનોના મોટા સંગઠન જમાત એ ઇસ્લામી હિંદે કોરોના વેક્સિન પર જાહેર કર્યો ફતવો। જમાતની શરિયા કાઉન્સિલે વેક્સિનના ઉપયોગને યોગ્ય ગણાવી। ઔરંગાબાદમાં પોલીસે 3 હાર્ડકોર નક્સલીઓની ધરપકડ કરી। 2 સ્ટેન્ગન અને કારતૂસ જપ્ત કરાયા। રફીગંજના કોવાખપટી પોલીસે નક્સલીઓની ધરપકડ કરી હતી। બાંકાના નરૂનમાં બોમ્બ વિસ્ફોટથી એક યુવકનું મોત થયું, 4 લોકો ઘાયલ થયા। પોલીસ પહોંચે તે પહેલા જખમીઓ ફરાર, ઘાયલો અપરાધી હોવાની પણ આશંકા।
માકામાં બોમ્બ વિસ્ફોટમાં યુવકની મોતની તપાસ માટે ફોરેન્સિક ટીમે કર્યું સ્થળ નિરીક્ષણ. ઘટનાસ્થળેથી ટીમે કેટલાક પુરાવાઓ એકત્ર કર્યા. ઉટીમાં સડક નિર્માણ કાર્યમાં નક્સલીઓએ કર્યો અવરોધ ઉભો. જેસીબી ટ્રેક્ટર અને બાઇકમાં આગ લગાવી પીએલએફઆઈનો હાથ હોવાની આશંકા. છત્તીસગઢના નક્સલી દંપતીએ તેલંગાણામાં કર્યું આત્મસમર્પણ. બંને વારંગલ પોલીસ કમિશનરની સામે આત્મસમર્પણ કર્યું. હત્યા નાખનાર યલમ નરેન્દ્ર અને સાથે પૂર્યમ દેવી બંને નક્સલી બીજાપુરના રહેવાસી. આ સાથે જ બુલેટિનમાં અત્યારે આટલું જ. પણ વધુ સમાચારો માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે. We'll be right back.